हेलो फ्रेंड, आज हूँ बनावीश मरचाનું અથાણું। आ મરચાનું અથાણું તમે લાંબો સમય સુધી સ્ટોર કરી શકો છો અને હા, કેવી રીતે કરવી તેની આગળ હું બધી ટિપ્સ બતાવીશ, તો લાસ્ટ સુધી વિડિયોને જરૂરથી જોજો, તો જ તમને ખ્યાલ આવશે। તો તેમના માટે સૌપ્રથમ તો વઢવાણી મરચાં આવે તે મેં લીધા છે। તમે લાલ મરચાંનું અથાણું પણ આ રીતેથી જ કરી શકો। તો અડીએ તો આ રીતે કડક હોય છે, જેથી કરી મરચાંનું અથાણું લાંબો સમય સુધી બગડતું નથી। તો આ રીતે આપણે મરચાંને ધોઈ લઈ અને ઉપરથી આ રીતે આપણે કટ કરી લેશું અને આપણે ઊભો ચીરો લગાવી આ રીતે આપણે 2-3 કટ કરી લેવાના છે વચ્ચેથી। જો નાનું હોય તો 2 જ કટ કરવા અને મોટું હોય તો 3 કટકા આપણે આ રીતે કરી લેવા। આ મરચાં કડક હોવાથી તમારે લાંબો સમય સુધી ફ્રીજમાં સ્ટોર કરી અને તમે ખાઈ શકો છો અને સ્વાદમાં પણ એવું જ રહેશે। તો આગળ હું તમને બધી ટિપ્સ બતાવીશ કે જેથી કરી 2 થી 3 મહિના સુધી આ અથાણું તમે બનાવીને ખાઈ શકો છો અને બગડતું નથી। તો બધા મરચાંને આપણે આ રીતે કટ કરી લેવાના છે। જો લાલ મરચાંનું અથાણું તમારે કરવું હોય તો લાલ મરચાંનું અથાણું પણ આ રીતે કરી શકાય, પણ અત્યારે હું વઢવાણી મરચાંનું અથાણું કરી રહી છું। તો આપણે આ રીતે કટ કરી લઈશું। તો બસ આ રીતે બધા મરચાં હું કટ કરી લઈશ। તો મરચાં હવે રેડી છે અને થોડા થોડા બી પણ છે, તો આપણે હવે બીને કાઢી લઈશું। તો બી કાઢવા માટે આપણે તળવા માટેનો જારો હોય તેને એડ કરી એમાં આપણે ચાળી લઈશું। તો આ રીતે આપણે ચાળવાથી વધારાના બી નીકળી જશે અને જો થોડા ઘણા રહેશે તો વાંધો નહીં આવે। ઘણા લોકો રગું પણ કાઢતા હોય છે, પણ રગ નહીં કાઢવાની, કારણ કે રગ કાઢવાથી સ્વાદ એટલો બધો સારો નથી આવતો। તો આ રીતે ઉપર નીચે કરી જેટલા બી નીકળે એટલા કાઢી લેવાના। તો આ રીતે આપણે બધા મરચાંના બી કાઢી લીધા છે અને અમુક રહી ગયા છે, તો પણ વાંધો નહીં આવે। તો હવે આપણે એમાં મસાલા કરીશું। તો થોડીક આપણે હળદર એડ કરીશું અને આપણે સ્વાદ પ્રમાણે થોડું મીઠું એડ કરીશું, એટલે કે અડધી પોણી ચમચી જેટલું આપણે મીઠું એડ કરવાનું છે અને 2 ચમચી જેટલું લીંબુનો રસ એડ કરીશું। જો ફ્રેન્ડ, આ એક પ્રિઝર્વેટિવનું કામ કરે છે, આને લીધે અથાણું લાંબો સમય સુધી બગડતું નથી। આને આપણે ભેળવીને તમે 1-8 કલાક રાખી દેવાનું, જેથી કરી લાંબો સમય સુધી અથાણું કડક અને સારું રહે છે અને સ્વાદ પણ સારો આવે છે। તો સરખું એવું મિક્સ કરી અને ઢાંકીને આપણે 1 કલાક સુધી રહેવા દેશું। તો બસ હવે 1 કલાક થઈ ગઈ છે અને હવે આપણે જોઈ લઈએ। તો આપણે હલાવીને જોઈએ તો આમાં પાણી ઘણું છૂટું પડે છે, લીંબુ અને મીઠુંનું પાણી છૂટું પડે છે। તો આપણે એને ઝારામાં આપણે લઈ લેશું, જેથી કરીને વધારાનું પાણી બધું નીતરી જશે અને મરચાં એકદમ કોરા પડી જશે। તો આમને પણ આપણે અડધી કલાક રહેવા દેશું અને મરચાંના અથાણાને લાંબો સમય સુધી કેવી રીતે સ્ટોર કરવું જેથી કરીને આ અથાણું બગડે નહીં, એમની આગળ હું બધી ટિપ્સ તમને બતાવીશ અને જણાવીશ, તો તમે લાસ્ટ સુધી ધ્યાનથી સાંભળજો। તો બસ અડધી કલાક રહેવા દીધું અને ત્યાર પછી આપણે હવે મસાલો વઘાર કરી લેશું। તો એક વાસણ લઈ પોણી વાડકી એટલે કે 100 ગ્રામ આ મેં મેથીના કુરિયા લીધા છે। આ માફ ઇનફ છે। 250 ગ્રામ મરચાં સામે 100 ગ્રામ તમારે મેથીના કુરિયા લેવાના છે। એમાં આપણે 3 ચમચી જેટલી વરિયાળી લેશું, આખી વરિયાળી જ લીધી છે। આનો ખૂબ સરસ ટેસ્ટ આવે છે, એટલે હું થોડો વધારે પ્રમાણમાં લઉં છું। ત્યાર પછી 5 લવિંગ અને 10 તીખા હું લઈશ। ત્યાર પછી પોણી ચમચી જેટલું મીઠું એડ કરીશું।
ત્યાર પછી અડધી ચમચી જેટલી હળદર એડ કરીશું અને ઉપર થોડી ચપટી હિંગ લેવાની છે, તો એને વચ્ચે આ રીતે આપણે મૂકી દઈશું. તો પોણી વાડકી આપણે મેથીના કુરિયા હતા, તો પોણી વાડકી જેટલું સેમ આપણે તેલ ગરમ કરવા રાખી દઈશું. તેલને મેં ગરમ કરી લીધું છે. ગરમ કર્યા પછી ઢાંકણ ફટાફટ ઢાંકી દેવાનું છે ઉપર રેડીને. તો થોડી વાર રહીને આપણે હવે હલાવી લઈશું. તો સરખું એવું મિક્સ કરી લેવાનું છે. તેલ ગરમ હોવાથી બધા મસાલા સરખા ફ્રાય થઈ જશે અને કલર પણ સરસ આવી ગયો છે. તો હવે ઢાંકણ ઢાંકી 10 મિનિટ આપણે રહેવા દેશું, જેથી કરી થોડું ઠંડુ પડશે. ડાયરેક્ટ આપણે મરચાં ગરમમાં નથી નાખવાના, એ વાતનું આપણે ખાસ ધ્યાન રાખવાનું. તો બસ 10 મિનિટ થયા પછી આપણે હવે ઢાંકણ ઢાંકી ખોલી લઈશું. ત્યાં સુધીમાં મરચાં પણ નીતરી ગયા છે, અડધી કલાક થઈ ગઈ છે. તો આપણે હવે એમાં એડ કરી દઈશું. તો બસ 3 મિનિટ જેટલું સરખું એવું આપણે મિક્સ કરી લેવાનું છે, જેથી કરી મસાલો અને મરચાં સરખી રીતે ભળી જાય. અને ઉપરથી આપણે એક લીંબુનો રસ એડ કરવાનો છે. આ સમયે જો તમારે લીંબુ ન એડ કરવું હોય તો પણ ચાલે. અગાઉ આપણે મરચાંમાં એડ કર્યું હતું, છતાં પણ થોડું ખાટું હોય તો સરસ લાગે છે અથાણું. તો હવે સ્ટોર કેવી રીતે કરવું એ જાણી લઈએ. તો સૌપ્રથમ તો કાચની બરણી કે તમે પ્લાસ્ટિકની બરણી લઈ શકો છો, પણ આમાં વધારે સારું રહે છે. જેથી કરી કાચની બરણીનો પસંદ કરવો અને 1 કલાક તડકામાં સૂકવી અને ત્યાર પછી જ ઉપયોગ કરવો, જેથી કરી અંદરનું કોઈ પણ ભેજ હોય કે બેક્ટેરિયા હોય તે મરી જતા હોય છે. ત્યાર પછી આપણે આ રીતે દબાવીને ભરવાથી પણ લાંબો સમય સુધી મરચાંને તમે સાચવીને રાખી શકો છો. અને તેલ ડૂબાડૂબ તમે ઠંડુ થયા પછી ઉપર ડૂબાડૂબ તેલ રાખો તો પણ લાંબો સમય સુધી અથાણું બગડતું નથી. અને ડાયરેક્ટ મોટી બોટલમાં નહીં, પણ નાની બોટલ અઠવાડિયા સુધીની ભરી અલગ રાખવાથી તો પણ લાંબો સમય સુધી અથાણું બગડતું નથી. તો આ રીતેથી તમે અથાણું લાંબો સમય સુધી સાચવીને રાખી શકો છો અને એટલું જ ટેસ્ટી બની રહે છે. તો તમને આજની રેસીપી કેવી લાગી કમેન્ટ કરી જરૂરથી બતાવો. વિડીયો સારો લાગે તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો. મળીશું આવા જ અવનવા વિડીયો સાથે. થેન્ક યુ સો મચ ફોર યોર વોચિંગ.